So I have divided this topic into two different parts. So today's section is about causes of canal failure or breaches, part 1 by 2. It means I have divided this session into two different parts. Just tell me that, can I consider this photograph as a canal failure? શું આને canal failure તરીકે consider કરી શકું ખરા photograph ને? Yes, sir. Yes, sir. Which kind of failure you can see that? કઈ type of failure તમને આની અંદર લાગી દેખાઈ રહ્યું છે? શું હોઈ શકે અહીંયા આગળ? કેમ અહીંયા આગળ ફેલિયર થયું હશે આ જગ્યા ઉપર? કોઈ Piping. ફ્લો જઈ રહ્યો છે? ચલો એક આન્સર આવે છે પાઇપિંગ. અહીંયા આગળથી કોઈ ફ્લો જઈ રહ્યો છે ખરા? કોઈ રિવર કે એવું કોઈ વસ્તુ ક્રોસ થઈ ગયું એવું કંઈ એવું થઈ રહ્યું એવું તમને કઈ લાગે છે? પાઇપિંગ માટે હેડ ડિફરન્સ જોઈએ. વેરી ગુડ. ચલો તો આ જ બધી વસ્તુ આપણે શીખવાની છે કે હાઉ વી કેન આઈડેન્ટિફાઈ ઓર વિચ ટાઈપ ઓફ ફેલિયર ઇઝ ધેર ઇનટુ ધ કેનાલ સિસ્ટમ. તમે જ્યારે પણ ડિપાર્ટમેન્ટની અંદર સિલેક્ટ થશો, વેધર યુ વિલ સિલેક્ટ એઝ એન આસિસ્ટન્ટ એન્જિનિયર, વેધર ઇટ વિલ બી અ ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર ઓર એક્ઝિક્યુટિવ એન્જિનિયર, કેનાલ વિલ બી અ પાર્ટ ઓફ યોર ડ્યુટી. હંમેશા તમારી ડ્યુટીમાં કેનાલ એક ભાગ રહેશે. તો એ ટાઈમે તમને એ તો ખબર હોવી જોઈએ કે તમારી જે કંઈ પણ તમારી અંડરમાં આવતું જે કંઈ પણ કેનાલ નેટવર્ક છે એની અંદર કોઈ પણ ટાઈપના ફેલિયર્સ થઈ રહ્યા છે અથવા તો પ્રોબેબલ ચાન્સીસ છે કે આ જગ્યા ઉપર ફેલિયર થશે, then how will you determine it? તમે એને કેવી રીતે ડિટરમાઇન કરશો? તો એ વસ્તુ જ હવેના બે સેશનની અંદર આવશે. આ બધી વસ્તુઓ તમને જનરલી બુકમાંથી નહીં મળે. This is all the summarized after the experience of my 10 years of a field experience. એના બેઝિસ ઉપરથી આઈડેન્ટિફાઈ કરેલી ઘણી બધી વસ્તુઓ છે. એની અંદર અમુક થિયોરેટિકલ પોર્શન છે, અમુક પ્રેક્ટિકલ અપ્રોચ છે અને બંનેનું અહીંયા આગળ મિક્સર છે. એટલા માટે આજના અને નેક્સ્ટ સેશનના ટોપિક ઉપર હંમેશા ફોકસ રાખજો. લેટ્સ સી કઈ કઈ ટાઈપના ફેલિયર્સ અને કઈ કઈ વસ્તુ આપણે જોવાના છે આજના સેશનની અંદર. સો લેટ્સ અન્ડરસ્ટેન્ડ વિથ ધ કન્ટેન્ટ. આનો જે આજનો કન્ટેન્ટ જોઈશું તો કન્ટેન્ટ ઉપરથી પણ તમને ઘણા બધા આન્સર્સ મળશે કે કઈ કઈ ટાઈપના કેનાલ ફેલિયર્સ થઈ શકે છે, તો કયા કયા રીઝન્સ હોઈ શકે છે કેનાલના ફેલિયરની માટે. તો ટેકનિકલ પ્રોબ્લેમ્સની વાત કરીએ તો ઇમ્પોર્ટન્ટ વન વિચ ઇઝ અ સીપેજ ફેલિયર. સૌથી ઇમ્પોર્ટન્ટ કેનાલના ફેલિયરની અંદર છે સીપેજ ફેલિયર. જે રીતે આપણે અર્થન ડેમ જોયું હતું, અર્થન ડેમની અંદર પણ સીપેજ ફેલિયર જ બહુ ઇમ્પોર્ટન્ટ હતું. સિમિલર ઓફ વે કેનાલ કન્સ્ટ્રક્શન અથવા કેનાલની અંદર પણ સીપેજ ફેલિયર જ એટલું ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. ક્યાં ક્યાં હોઈ શકે? ઇટ મે બી ઇનટુ ધ એમ્બેકમેન્ટ or it may be into the foundation. Then after there is a water leakage. હવે water leakage it means what? Ultimately it will be a seepage. But કેટલું water leakage થાય છે કે જેનાથી seepage failure થઈ શકે, એના માટે મારે મેઝર કરવું પડશે seepage કેટલો છે. એટલે આપણે સમજીશું different methods to measure the seepage amount. Then after we will discuss about the slope instability, about overtopping and about erosion. આ બધી જ વસ્તુઓનો ડિસ્કશન આપણે કરીશું આ ટોપિક્સની અંદર અબાઉટ રિલેટેડ ટુ ધ કેનાલ ફેલિયર. હવે એક સિમ્પલ, બહુ જ સિમ્પલ ક્વેશ્ચન તમને પૂછું છું, શાંતિથી એને સમજજો. પહેલા તો સાંભળજો પછી સમજજો. ફોર એક્ઝામ્પલ, ધીસ ઇઝ માય 200 કિલોમીટર લોંગ કેનાલ. આ મારી 200 કિલોમીટર લાંબી કેનાલ છે. મારો જે રૂટ છે એ આ ડિરેક્શનનો છે. ઇટ મીન્સ I need to supply a water in this direction. આ ડિરેક્શન ની અંદર મારે પાણીને સપ્લાય કરવાનું છે. હવે વોટર સપ્લાય મેં સ્ટાર્ટ કરી. સિચ્યુએશન એવી થઈ કે કેનાલના આટલા એરિયા સુધી પાણી પહોંચ્યું, બટ એનો જે એન્ડ પોર્શન છે જેને આપણે ટેલ એરિયા કહીએ છીએ, એ ટેલ એરિયાની અંદર પાણી પહોંચતું નથી. ટેલ એરિયાની અંદર પાણી પહોંચતું નથી. કેનાલની અંદર કોઈ પણ જાતનું ફિઝિકલ ફેલિયર નથી. એટલે ક્યાંકથી કેનાલનું બ્રિજ થયું હોય, ક્યાંથી કેનાલ તૂટી ગઈ હોય, એવું કોઈ જગ્યા ઉપર નથી. બટ છેલ્લો જે પોર્શન છે એનો ટેલ વોટર એરિયા, એ જગ્યા ઉપર પાણી પહોંચતું નથી. નાઉ કેન વી કન્સિડર ધીસ એઝ અ કેનાલ ફેલિયર? શું હું આને કેનાલ ફેલિયર કહી શકું ખરા? ઇન્ટરવ્યુની અંદર પૂછાયેલો આ પ્રશ્ન છે. વેલ્યુઝ મેં ચેન્જ કરેલી છે, બટ ધીસ વોઝ ધ ક્વેશ્ચન કે કયા ફોર્મની અંદર પૂછ્યો હતો કે ટેલ એરિયાની અંદર કેનાલના ફ્લોનું પાણી પહોંચતું નથી. તો શું હું એને કેનાલ ફેલિયર કહી શકું ખરા? Yes, sir. Yes, sir. Yes, sir.
If it Yes. is a canal failure, then which type of canal failure is that? એ મેં સામે તમારી સ્ક્રીનની સામે જે દેખાય છે એમાંનું કોઈ ફેલિયર કહી શકાય ખરા? હા સર. કઈ ટાઈપનું કહી શકાય? તમારી સ્ક્રીન ઉપર જે નામ દેખાય છે એમાંથી સીપેજ ફેલિયર યા તો પછી વોટર લીકેજ. એ તો મેં જ કીધું કે ફિઝિકલી કોઈ પણ જાતનો પ્રોબ્લેમ છે નહીં ત્યાં આગળ, કોઈ પણ જાતનું ફિઝિકલ ફેલિયર નથી અને પાણી પહોંચતું નથી, તો હું એને કઈ ટાઈપનું ફેલિયર કહી શકું? In foundation. Canal failure. સોરી, એક જણ બોલશો. Canal network failure. Canal network failure, very good. It is being considered as a canal system failure. એને કન્સિડર કરવામાં આવે છે canal system failure તરીકે. It means there are basically two types of problems are there. First one which is a technical problem and second one which is a system problem. તો અહીંયા આગળ તમારી સ્ક્રીન ઉપર જે શો થઈ રહ્યા છે those all are the technical problems. These are not a system, sorry, એ બધા technical problems, these are not a system problem. For example, આવું જ કંઈક કેનાલ નેટવર્ક છે જ્યાં કોઈ પણ જાતનો ફિઝિકલ પ્રોબ્લેમ નથી, કોઈ પણ જાતનો ફિઝિકલ પ્રોબ્લેમ નથી, બટ due to a mistake of assistant engineer during the calculation of water supply, પાણીના સપ્લાયની કેલ્ક્યુલેશનમાં ભૂલ કરી અને એ પાણી કેનાલને ઓવરટોપ કરવા મળ્યું છે, એ જે પાણી છે કેનાલની અંદરથી બહાર નીકળવા મળ્યું છે. નાઉ કેન વી કન્સિડર ઇટ એઝ અ ટેકનિકલ પ્રોબ્લેમ? શું એને ટેકનિકલ પ્રોબ્લેમ કહી શકું ખરા? ના સર. No, કઈ sir. ટાઈપના પ્રોબ્લેમ કહીશું આપણે? યાદ કરો, સર્વિંગ ને યાદ કરો. સર્વિંગમાં નોર્મલી આપણે ત્રણ ટાઈપની એરર્સ ભણીએ છીએ: નેચરલ એરર, ઇન્સ્ટ્રુમેન્ટલ Manual. એરર અને ત્રીજી કઈ ટાઈપની એરર હોય છે? those are the મેન્યુઅલ એરર. personal errors આપણે કન્સિડર કરીએ છીએ. This being considered as a manual error say. તો એ જેટલા પણ પ્રોબ્લેમ્સ છે those all are personal problems which are being created by the humans due to a lack of knowledge, due to a proper management, etc. તો કેનાલ ફેલિયરની અંદર ખાલી સ્ટ્રક્ચરનું ફેલિયર થવું એકલું જ ફેલિયર નથી, એ સિવાય પણ બીજા ફેલિયર્સ હોય છે. આજના ટોપિકની અંદર આપણે વાત કરી રહ્યા છીએ અબાઉટ ધ ટેકનિકલ પ્રોબ્લેમ્સ, બટ એની પહેલા જનરલ પ્રોબ્લેમ્સ બધા જ જોઈશું. So we will initiate with the first, that is introduction to a canal failure. Let's start about a session. So the main problems that can be found in an irrigation canal network include, so basically તમારા જે ક્વેશ્ચન હશે ને આવી રીતના રહેશે કે કેનાલમાં ફેલિયર કઈ કઈ રીતે થઈ શકે. તો બધા લોકો આવા નોર્મલ પ્રોબ્લેમ્સ તો બોલવાના છે, બ્રીચીસ ઓફ કેનાલ, ઓવરટોપિંગ, સીપેજ, લીકેજ, એટસેટ્રા એટસેટ્રા. બટ અહીંયા આગળ હું તમને જે એક્સપ્લેન કરવાનો છું એ પ્રોબ્લેમ લગભગ બધા નહીં બોલે, એટલા માટે તમારો આન્સર બાકીના બધાથી અલગ અહીંયા આગળથી થઈ શકશે. ફ્રોમ ધ વેરી ફર્સ્ટ માર્ક. So first one, that is limited amount of water available at the water source. Limited amount of water available છે સોર્સ ઉપર જ, અને હવે થાય છે શું ધ્યાનથી જોજો. High water consumption in field close to the water source resulting in water shortages at the tail end of the stream. હવે વોટરનો જે કંઈ પણ સોર્સ છે ત્યાં અમાઉન્ટ લિમિટેડ છે, શું આને કેનાલ ફેલિયર કહેવાય ખરું? એ આપણા હાથમાં છે ખરું? જે જગ્યા ઉપરથી મારે પાણી છોડવાનું છે એ જગ્યા ઉપર જ પાણીનો સોર્સ, એ પાણીનો સોર્સ જ અત્યારે લિમિટેડ અમાઉન્ટથી છે, તો શું આને કેનાલ ફેલિયર કહી શકું ખરા? No, sir. ના કહી શકાય. બટ વેરી નેક્સ્ટ સેન્ટેન્સ રીડ કરો. હાઈ વોટર કન્ઝપ્શન ઇન ફિલ્ડ ક્લોઝ ટુ ધ વોટર સોર્સ. કન્ઝપ્શન છે અને હાઈ વોટર કન્ઝપ્શન ક્યારે હોય? when there isn't a proper management. એના ઉપર પૂરતું ધ્યાન આપવામાં નથી આવતું. તો થાય છે શું? જ્યારે સ્કીમનો ટેલ પોર્શન છે એ જગ્યા ઉપર વોટર શોર્ટેજીસ ક્રિએટ થાય છે. ધીસ ઇઝ અ મેનમેડ પ્રોબ્લેમ. એ મેનમેડ પ્રોબ્લેમ ડેવલપ થયો છે. illegal manipulation of canal and structures. કેનાલ તોડીને બકનળીથી પાણી લેવું, કેનાલની અંદર પાઇપો નાખીને પાણી લેવું, which is not a legal. તો એવા illegal manipulation થાય છે અને કેનાલના સ્ટ્રક્ચર્સને ફેલ થાય છે, અથવા તો પાણી વધારે પડતું વપરાઈ જાય છે. અગેન ઇટ ઇઝ અ કેનાલ ફેલિયર. એને પણ આપણે કેનાલ ફેલિયર તરીકે ઓળખીએ છીએ. સિલ્ટેશન થાય છે, we can easily understand that.
પ્લાન્ટ ગ્રોથ થાય એ પણ સમજી શકીએ છીએ, વોટર લોસીસ થાય એ પણ આપણે સમજી શકીએ છીએ, ફ્રીક્વન્ટ ઓવરટોપિંગ થાય. આવું ક્યારે થાય? વચ્ચે કોઈ પણ જગ્યા ઉપર HR કે CR ના ગેટ્સને બંધ રાખવામાં, ઇલીગલ મેનિપ્યુલેશન એવી જગ્યા ઉપર પણ થાય છે. તો એની લીધે થઈને આજુબાજુમાં વારે વારે ઓવરટોપિંગ થવા માંડે. ઇટ ઇઝ અગેન અ કેનાલ ફેલિયર. લો વોટર લેવલ્સ ડ્યુ ટુ અ કેનાલ ઇરોઝન. કેનાલ ઇરોઝન થયું એના બેડનું ધોવાણ થવા મળ્યું, એટલે પાણીનું લેવલ નીચું રહેવા મળ્યું, તો ગ્રેવિટીથી ફ્લો મળવાનું બંધ થઈ ગયું. એ પણ કેનાલ ફેલિયર જ છે. બેડ ડિઝાઇન ઓર અ બેડ કન્સ્ટ્રક્શન. બેડ નથી, બેડ છે. ખરાબ ડિઝાઇન કર્યું અને ખરાબ કન્સ્ટ્રક્શન કર્યું હોય. એક્સેસિવ ડિસ્ચાર્જ, જરૂરિયાત કરતા બહુ જ વધારે પડતો ડિસ્ચાર્જ કેનાલમાંથી જતો હોય. આ બધા જ કેનાલ ફેલિયર્સ જ છે. In addition of that, also the water level in a canal may have been wrongly determined, and if it is too low, water may not enter into the fields by the gravity. Again, it is a man-made problem. So upon canal failure is covered. Check structures or even pumps will then be needed to supply the field with sufficient water. It means at that time we need to design such kinds of things. એટલે વધારે પડતી amount આપણી જતી રહે. If the minimum required freeboard levels are not respected, canals can easily overtop in emergency. એટલે એનું જે આપણું મિનિમમ ફ્રી બોર્ડની અમાઉન્ટ છે એને પ્રોપરલી મેનેજ નથી કરતા, તો એ વખતે ઇઝીલી ઓવરટોપ થવાના ચાન્સીસ વધી જાય છે. કેટલું મિનિમમ ફ્રી બોર્ડ થવું જોઈએ એ આપણે જોયું ડિઝાઇન પેરામીટર્સની અંદર. કેનાલના canal slopes which are too steep may suffer erosion from high flow velocity. એટલે મારે ફ્લોની વેલોસિટીને પણ મેનેજ કરવી પડે જો કોઈક જગ્યા ઉપર સ્ટીપ સ્લોપ હોય તો. જો વધી જાય તો ત્યાં આગળ ઇરોઝન થઈ જાય. When construction materials are not well chosen, canal may collapse. Lack of maintenance of the canal network will also cause severe problems. તો સીપેજ, વોટર લીકેજ, બરોઈંગ એનિમલ્સ એટસેટ્રા એટસેટ્રા એ સિવાય પણ આ બધા જ રીઝન્સ છે which are being a part of a canal failures. આ બધા જ કેનાલ ફેલિયરના પાર્ટ્સ છે, એના રીઝન્સ છે. એમાંથી આપણે જોઈએ છે ટેકનિકલ પ્રોબ્લેમ્સ તરફ અત્યારે. તો જોઈએ એની અંદર વોટર લોસીસ. ચલો હવે આપણે કેવી રીતે આઈડેન્ટિફાઈ કરીશું કે આ જગ્યા ઉપર વોટર લોસીસ થઈ રહ્યા છે? કેવી રીતે આપણને ખબર પડે કે આ વોટર લોસીસ છે? શું એના લીધે થઈને એફિશિયન્સી કેનાલની ઘટી શકે ખરી? જો વોટર લોસીસ થતા હોય તો કેનાલની એફિશિયન્સી ઘટી શકે ખરા? Yes, sir. ચલો એના માટે તમારે એ યાદ કરવું પડે એફિશિયન્સી કોને કહેવાય. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ એફિશિયન્સી ઓફ કેનાલ? અલગ અલગ ટાઈપની એફિશિયન્સી છે, બટ બેઝિક ડેફિનેશન એની શું છે? આઉટપુટ અપોન ઇનપુટ. વેરી ગુડ. આઉટપુટ અપોન ઇનપુટ. ફોર એક્ઝામ્પલ, આઉટપુટમાંથી નીકળે છે 65 લીટર્સ અને ઇનપુટ મારું મેં આપ્યું છે 100 લીટર્સ. ઇનપુટ મારું મેં આપ્યું છે 100 લીટર્સ. તો આઉટપુટ ડિવાઇડેડ બાય ઇનપુટ ટુ ધ 100%. ઇટ મીન્સ 65% મારી એફિશિયન્સી છે. હવે 65% ઉપરથી થઈ 64%, 63% અને સડનલી થઈ ગઈ 55%. તો 65 માંથી 64 થઈ, દેટ વી કેન અન્ડરસ્ટેન્ડ કે મે બી સિલિટેશન થયું હશે, પ્લાન્ટ ગ્રોથ થયું હશે. 64 માંથી 63 થયું, દેટ વી કેન ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કે આ જ બધા રીઝન્સ હશે. બટ 63 માંથી સડનલી જો 55 થાય છે તો એનો મતલબ એ શું ઇન્ડિકેટ કરે છે? વોટર લોસીસ. કોઈક જગ્યા ઉપર પાણીના લોસીસ થઈ રહ્યા છે. ઇટ મે બી ડ્યુ ટુ અ સીપેજ, ઇટ મે બી ડ્યુ ટુ અ લીકેજ, ઓર ઇટ મે બી ડ્યુ ટુ અ બોથ થિંગ્સ. કાં તો એ બંને રીતે હોઈ શકે છે. તો વોટર લોસીસને આઈડેન્ટિફાઈ કરવાની બેઝિક અને સિમ્પલેસ્ટ જે ટેકનિક કહેવાય એ આ જ છે, દેટ ઇઝ ટુ ડિટરમાઇન ધ એફિશિયન્સી. સૌથી પહેલા એની એફિશિયન્સીને આઈડેન્ટિફાઈ કરવાની, એટલે પ્રીવિયસ એફિશિયન્સી અને પ્રેઝન્ટ એફિશિયન્સી જોડે એની કમ્પેરિઝન કરવાની. Based on that, we can easily identify the thing, so whether there are water losses or not. So well designed and constructed canal system transports water from the source to the farmer fields with a minimum amount of water losses. Already water losses તો થતા જ છે, but a minimum amount આપણે consider કરીને ચાલતા હોઈએ. However, water losses will occur and can seriously reduce the efficiency of water delivery. અને suddenly એ waterની efficiency ને ઘટાડી દે છે. So water may be lost by seepage
by leakage or it may be by both. જોઈએ seepage losses એટલે શું? Water that seeps through the bed and sides of canal will be lost for irrigation. This so-called seepage losses can be significant where a canal is constructed from material which has high permeability. Water seeps quickly through a sandy soil and slowly through a clayey soil. And so canal constructed in sandy soils will have more seepage losses than canals in a clayey soil. બેઝિક આન્સર તમને મળી ગયું કે સીપેજ લોસીસ વધારે ક્યારે થવાના when a canal is constructed into the high permeable areas. જ્યારે વધારે permeable એરિયામાં કન્સ્ટ્રક્ટ થાય છે એવી જગ્યા ઉપર હંમેશા સીપેજના લોસીસ વધારે હોય. ચલો, what is the difference between seepage and water leakage? આ બંનેમાં કોઈ ડિફરન્સ છે ખરો કે બંને સેમ જ? સીપેજ અને લીકેજ આ બંનેમાં કોઈ ડિફરન્સ કહી શકાય ખરા કે બંને એક જ કહી શકાય? ડિફરન્ટ કહી શકાય. શું ડિફરન્સ કહી શકાય? સીપેજ સર હેડ ડિફરન્ટ ના કારણે થતું હશે અને લીકેજ સર ડાઉનવર્ડ મૂવમેન્ટ ઓફ વોટર. Does a seepage need some medium? શું સીપેજ માટે મીડિયમ હોવું જરૂરી છે ખરું? હા સર. યસ સર. કેનાલની અંદર ક્રેક પડે છે અને ક્રેકમાંથી પાણી નીકળે છે તો શું એને સીપેજ કહીશ કે એને લીકેજ કહીશ? લીકેજ. લીકેજ કહીશ, રાઈટ? હવે સપોઝ કેનાલની અંદર સેન્ડ છે, સેન્ડની પરમેબિલિટી વધારે છે, મીન્સ ઇટ વિલ અલાઉ અ વોટર ટુ પાસ અને એમાંથી પાણી નીકળી રહ્યું છે, ક્રેક નથી બટ એની જેનું જે ફિલ્ટર મીડિયમ છે એ મીડિયમમાંથી પાણી નીકળી રહ્યું છે તો હું એને સીપેજ કહીશ કે લીકેજ કહીશ? સીપેજ. At that time it will be a seepage, right? For example, હું એક માટલું કન્સિડર કરું, માટલાની અંદર મેં પાણી ભર્યું અને એની સરાઉન્ડિંગમાં પાણી બાજી જાય છે, જે પાણીના નાના નાના ડ્રોપલેટ્સ જામી જાય છે, એને સીપેજ કહેવાય કે લીકેજ કહેવાય? સીપેજ. એને સીપેજ. બટ માટલાની અંદર એક ક્રેક નાનકડી પડી હોય અને એમાંથી કોન્સ્ટન્ટલી પાણી બહાર આવતું હોય તો એને હું શું કહીશ? લીકેજ. At લીકેજ. that time it will be a leakage. So there is a major differences. There are major differences between seepage as well as in leakage. At present we are talking about a seepage losses, right? તો તમારી સામે હવે એક આન્સર છે કે સેન્ડી સોઇલ હશે એવી જગ્યા ઉપર સીપેજ વધારે હશે, જ્યારે ક્લેઈ સોઇલ હશે એવી જગ્યા ઉપર સીપેજ ઓછું હશે, રાઈટ? ચલો, બનાસકાંઠા રિજિયનની વાત કરીએ તો બનાસકાંઠા રિજિયનની અંદર મેજોરિટી સોઇલ કઈ ટાઈપની છે? સેન્ડી છે કે ક્લેઈ છે? જે લોકો રિજિયનથી બિલોંગ કરતા હોય છે ત્યાં આગળ મેજોરિટી સેન્ડી સોઇલ છે. એટલા માટે જ ગુજરાતની જેટલી પણ મોટી કેનાલ નેટવર્ક એ જગ્યા ઉપર છે ત્યાં હંમેશા સીપેજના પ્રોબ્લેમ હાઈ હોય છે. કેમ? બીકોઝ ઓવર ધેટ લોકેશન ધેર ઇઝ અ સેન્ડી સોઇલ ઇટસેલ્ફ. એટલા માટે હંમેશા એ જગ્યા ઉપર સીપેજના લોસીસ વધારે જ હોય છે. થોડુંક આગળ જઈએ. Conditions can vary greatly along the length of a canal. કેનાલની લેન્થ જેમ જતા જઈએ એમ ક્યાંક ને ક્યાંક વેરિએશન્સ પણ આવતા જતા. The canal may traverse various geological settings, transition from cut to fill construction, depending on the surrounding terrain and across numerous natural drainage. It may change. એ જગ્યાના બેઝિસ ઉપર એ ચેન્જ થતું જતું હોય. So seepage and seepage related failures are most often attributed conditions. એના બેઝિસ ઉપરથી આઈડેન્ટિફાઈ કરેલું છે કે સીપેજના રિલેટેડ પ્રોબ્લેમ્સ કેવી કેવી જગ્યા ઉપર વધારે થતા હોય. મેં તમને એક વસ્તુ કીધું કે સેન્ડી સોઇલમાં વધારે થાય છે, ક્લે સોઇલમાં ઓછું થાય છે. એવી એના સિવાયની પણ અમુક કન્ડિશન્સ છે કે જે જગ્યા ઉપર સીપેજના લોસીસ વધારે થવાના ચાન્સીસ રહેતા હોય. ફોર એક્ઝામ્પલ, જો કોઈ કેનાલ નેચરલ ડ્રેનને ક્રોસ કરતી હોય, કોઈ કેનાલ સપોઝ નેચરલ ડ્રેનને ક્રોસ કરતી હોય તો એવી જગ્યા ઉપર સીપેજ લોસીસ થવાના ચાન્સીસ કેવા હોય?
વધારે હશે કે ઓછા હશે? ઓછા હશે આઈ થિંક સર. ચલો હવે હું થોડુંક મોડિફિકેશન કરું છું. કેનાલ ક્રોસ કરે છે નેચરલ ડ્રેન્સને which is having a coarser material, જેની અંદર કોર્સર મટીરિયલ છે. હવે એ જગ્યા ઉપર સીપેજ થવાના ચાન્સીસ કેવા રહેશે? વધારે. કેમ વધી ગયા? કયા રીઝન થી વધ્યા? શું બોલ્યો સ્પેસિફિક શબ્દ? Coarser material. Material. So if there is a coarser material, there are always a higher chances of seepage. એટલા માટે સેન્ડી અને ક્લેઈ ના ડિફરન્સ આપણે જોઈએ, રાઈટ? એટલે એક રીઝન થશે એના રિલેટેડ. ચલો ફોર એક્ઝામ્પલ, ગ્રેન્યુલર મટીરિયલમાંથી સપોઝ કેનાલ પાસ થાય, ઇટ મીન્સ એની જીઓલોજીકલ સિચ્યુએશન એવી છે કે એ કેનાલને આપણે કન્સ્ટ્રક્ટ કરી છે વિચ ઇઝ હેવિંગ અ હાયર ગ્રેન્યુલર મટીરિયલ્સ. તો એવી જગ્યા ઉપર પણ સીપેજ થવાના ચાન્સીસ કેવા થાય? વધારે. ચલો ફોર એક્ઝામ્પલ, અમુક જગ્યા ઉપર કેનાલ ક્રોસ થાય છે જેના પાર્ટિકલ્સ ઇઝીલી પાણીની અંદર સોલ્યુબલ થઈ જાય છે, ઇઝીલી પાણીની અંદર સોલ્યુબલ થઈ જાય છે. એવી જગ્યા ઉપરથી કેનાલ કન્સ્ટ્રક્ટ કરીએ તો એવી જગ્યા ઉપર પણ સીપેજ થવાના ચાન્સીસ કેવા થાય? આવું ક્યારે વાંચેલું છે, આવું ક્યારે સાંભળેલું છે ખરું કે અમુક પાર્ટિકલ્સ એવા પણ હોય જે પાણીની અંદર ઇઝીલી સોલ્યુબલ થતા હોય, ઇઝીલી એની અંદર મેલ્ટ થઈ જાય, કાઇન્ડ ઓફ ધેટ? ચલો તો આપણે જોઈએ એના રીઝન્સ. એ સિવાય બીજા ઘણા રીઝન્સ આપણે અત્યારે જોઈશું. Now read these 3 reasons જે મેં ડિસ્કશન કર્યા એ. Last one read karo. Where soluble materials exist in the foundation, that is being termed as caliche. હવે શું છે? It's a kind of sedimentary rock. એક જાતનો સેડિમેન્ટરી રોક છે. એ સેડિમેન્ટરી રોકનું ફોર્મેશન થતું જાય અને એના બેઝિસ ઉપર એની અંદરની જે સોઇલ બને છે એ જે મટીરિયલ છે that is being termed as caliche material. કોઈએ જોયેલું છે ખરું ક્યારે? નહીં સર. સિમેન્ટ જ્યારે બનતો હોય ને તો સિમેન્ટની અંદર પણ ક્યારેક આ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે, જેના લીધે અમુક વાર સિમેન્ટનો કલર ક્યારેક થોડોક ડાર્કિશ ગ્રે ટાઈપનો આવતો હોય છે. આની અંદર કેલ્શિયમ કાર્બોનેટના કન્ટેન્ટ્સ હોય છે. આ મટીરિયલ આ જ્યારે સોઇલનું ફોર્મેશન આવે એટ ધેટ ટાઈમ. I will show you a photograph. આ ટાઈપની માટી, જે ફર્સ્ટ વન દેખાય છે ને, ધીસ વન. હવે આવી જગ્યા ઉપરથી સપોઝ મેં કોઈ કેનાલ કન્સ્ટ્રક્ટ કરેલી છે, આઈ એમ ટોકિંગ અબાઉટ અનલાઇન કેનાલ, તો એની અંદર થાય શું? જેવું પાણી આવે એટલે પાણીની જોડે આ પાર્ટિકલ્સ ભળતા છે અને એની અંદર સોલ્યુબલ થતા છે. એટલે એની અંદર મેલ્ટ તો ના કહી શકાય, એકચ્યુઅલી મિક્સ થતા જવાય. અને એના લીધે થાય શું? તો કેનાલનો બેડ ઇરોડ થતો જાય, એનો સ્લોપ ઇરોડ થતો જાય અને એના લીધે થઈને કેનાલનું ફેલિયર, એની અંદરના એના લીધે થઈને સીપેજના લોસીસ વધતા જતા. That is being termed as caliche soil. એ સિવાયના પણ અમુક રીઝન્સ જોઈએ, આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ રીઝન્સ છે. At present we are talking only about a seepage. Where the canal is elevated, about the surrounding terrain or embankment is narrow. અમુક જગ્યા ઉપર એમ્બેકમેન્ટ નેરો હોય અને કેનાલને હાયર એલ્ટિટ્યુડ ઉપર કન્સ્ટ્રક્ટ કરેલી હોય તો એવા ટાઈમે પણ સીપેજ લોસીસ થવાના ચાન્સીસ વધી જાય છે. ફોર એક્ઝામ્પલ, ઇફ યુ આર ટોકિંગ અબાઉટ કન્સ્ટ્રક્શન ઓફ કેનાલ, આપણે કન્સ્ટ્રક્શન ઓફ કેનાલની વાત કરીએ, તમને બધા ભણેલા છે. એની અંદર આપણે લેયર બાય લેયર કોમ્પેક્શન જોતા હતા. કોઈને યાદ છે ખરું કેટલા સેન્ટીમીટર થિક લેયર હોવું જોઈએ? આપણે ભણેલા છે એ વસ્તુને. 15 સેન્ટીમીટર. 15 સેન્ટીમીટર થિક લેયર થવું જોઈએ કોમ્પેક્ટેડ સોઇલ. હવે એની અંદર ડેન્સિટી કેટલી અચીવ થવી જોઈએ? બસ આ જ વસ્તુ છે ને તમારી ઇન્ટરવ્યુ પ્રિપેરેશન શો કરે.
બીજી બધી એટલા બધા તમે વગર કામના ક્વેશ્ચન ઉપર ડિસ્કશન કરો છો ને, બટ જે વસ્તુ તમે ભણેલા છો એના ઉપર જ તમારું ધ્યાન નથી. જે વસ્તુ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, જેના બેઝિસ ઉપર મેક્સિમમ ક્વેશ્ચન્સ પૂછાયેલા એ બધી વસ્તુ ઉપર તમારું ધ્યાન નથી હોતું. કોઈક ગ્રુપની અંદર કોઈક સ્ટુડન્ટે ક્વેશ્ચન મૂકેલો, તમારું ત્યાં ધ્યાન સીધું ત્યાં ડાયવર્ટ થઈ જાય. બટ જે ચાલેલું છે, જે સમજેલા છો એના પર તો તમારું કોઈ ધ્યાન જ નથી. એ વસ્તુને તમે રિકોલ જ નથી કરી રહ્યા કે જે અત્યાર સુધીના ઇન્ટરવ્યુઝની અંદર સૌથી વધારે પૂછાયેલા પ્રશ્ન. So, along the construction flows, such as segregated or poorly compacted fillets, એને properly compact ના કરી હોય તો એવી જગ્યા ઉપર પણ હંમેશા સીપેજ થવાના ચાન્સીસ વધી જાય છે. હવે કોઈક જગ્યા ઉપર સેટલમેન્ટ થાય છે, એ સેટલમેન્ટના લીધે ફ્યુચરમાં કોઈક જગ્યા પર ક્રેક પણ ડેવલપ થઈ શકે છે, તો એ વખતે લીકેજ થવાના ચાન્સીસ વધી જાય છે. તો now it is being turned into the leakage. બરોઈંગ એનિમલ્સ આવે છે, ટ્રી રૂટ્સ આવે છે કે જે કહેવાય ઝાડના મૂળિયા, એ કેનાલની અંદરથી સીપેજ વધારી દે છે. Along the embankment, penetration such as laterals, turnouts ક્યાં કન્સ્ટ્રક્ટ કર્યા હોય, ક્યાં બ્યુરી યુટિલિટી ક્રોસિંગ્સ થતા હોય, મીન્સ કે ક્યાંકથી પાઇપલાઇન જતી હોય અથવા કોઈ એવી પાઇપ સિસ્ટમ જતી હોય કે જે ડ્રેનેજને ઇમ્પ્રૂવ કરવા માટે ડિઝાઇન કરી હોય, બટ એના એમ્બેકમેન્ટની અંદર પેનિટ્રેટ થઈ જતી હોય, તો એવી જગ્યા ઉપર પણ સીપેજ લોસીસ થવાના ચાન્સીસ વધી જાય છે. Where canal lining has failed or it disappear, અને એવી થઈ ગઈ કે રિપેર કરવા માટે પોસિબલ જ નથી, તો એવી જગ્યા ઉપર પણ સીપેજ થવાના ચાન્સીસ વધી જાય છે. Where unauthorized embankment modifications have been made, એટલે ટેકનિકલી કોઈ જગ્યા ઉપર એવી ઇમ્પ્રુવમેન્ટ ટેકનિક્સ આપી જ ના હોય અને છતાં પણ એની અંદર એવા કોઈ મોડિફિકેશન્સ કર્યા હોય જેના લીધે થઈને સીપેજ થવાના ચાન્સીસ હંમેશા વધી જાય છે. સો ધીસ ઓલ આર ધી રીઝન્સ બિહાઇન્ડ અ સીપેજ. સીપેજ માટેના રીઝન્સ થયા બધા છે. ચલો હવે જોઈએ સીપેજ લોસીસના લીધે ઇમ્પેક્ટ શું થઈ શકે છે. શું સીપેજનું લોસીસ ફ્યુચરની અંદર કેનાલના એમ્બેકમેન્ટની સ્ટ્રેન્થ ઘટાડી શકે ખરા? યસ સર. શું સીપેજના લોસીસના લીધે કેનાલના પાણીની એફિશિયન્સી અથવા કેનાલ સિસ્ટમની એફિશિયન્સી ઘટાડી શકે ખરું? યસ સર. શું કેનાલની અંદર થતું સીપેજ ફ્યુચરમાં થવા વાળા કેનાલના બ્રીચીસ ને ઇન્ક્રીઝ કરે છે? બ્રીચીસ એટલે એક જાતનું ફેલિયર થતું હોય. યસ. તો સીપેજ લોસીસ લાગે સ્ટાર્ટિંગમાં બહુ નાનકડું છે, બટ જેમ જેમ એ કન્ટિન્યુએશન બેઝિસ ઉપર રહેતું રહે એમ રિસ્ક ફેક્ટર પણ એટલું જ વધતું જાય છે. તો હું જેટલા પણ વસ્તુઓ બોલ્યું એ બધી જ વસ્તુઓ સીપેજ લોસીસના લીધે થતી ઇમ્પેક્ટ કહી શકીએ આપણે. તો જોતા જઈએ અને ડિટેલમાં. Seepage losses are an important factor on water availability and allocations. Seepage losses can represent a significant percentage of water diverted at the canal headworks. Seepage losses may occur at a relatively uniform rate along the length of canal or at higher rates at a discrete locations. અમુક જગ્યાએ યુનિફોર્મ રેટ થી જતા હોય, અમુક જગ્યા ઉપર બહુ હાયર રેટ થી જતા હોય. Unlined canal often have the highest seepage losses. Should the seepage losses be large enough, deliveries may not made to the end users. આ એક હવે એનું ઇમ્પેક્ટ થયું કે એન્ડ યુઝર સુધી પાણી પહોંચવાનું નથી, જે આપણે ટેલ વિસ્તાર માટેની વાત કરીએ છીએ. Measures most often used to improve canal efficiency include installing canal lining or using pipelines in high seepage losses area. એટલે જે જગ્યા ઉપર હાઈ સીપેજ લોસીસ થતા હોય એવી જગ્યા ઉપર જો અનલાઇન કેનાલ હોય તો ત્યાં લાઇન કેનાલ કરવી પડે અથવા તો એ જગ્યા ઉપર પાઇપલાઇન કન્સ્ટ્રક્ટ કરવી પડે ઇફ ઇટ ઇઝ ફિઝિબલ. તો એનાથી સીપેજના લોસીસને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. હવે જોઈએ કેવી રીતે, જે હું બોલ્યો હતો કેવી રીતે સીપેજ હવે કેનાલના ફેલિયર સુધી લીડ કરશે. Should
concentrated seepage develop, go undetected or be ignored, it can lead to an internal erosion failure. એના લીધે તેને internally erosion થતું હોય, આપણને બહાર ના દેખાતું હોય બટ અંદરથી એ ધીરે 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 એને ખોખલું કરતું જાય છે, એના પાર્ટિકલ્સ ને વેટ કરતું જાય છે, વેટ કરતું જાય એટલે થાય શું, તો એની પોતાની જે સ્ટેબિલિટી છે ધીરે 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 ખોતું જશે અને અલ્ટિમેટલી ઇરોઝન ઉપર ડાયવર્ટ થશે. સો એના લીધે શું થાય, internal erosion failures are characterized by a series of events including initiation of erosion, continuation, progression and ultimately a failure. એટલે એને ચાર અલગ અલગ સ્ટેજીસમાં ડિવાઈડ કરવામાં આવે છે. પહેલા તો એની શરૂઆત થાય, પછી ધીરે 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 કન્ટિન્યુએશન બેસિસ ઉપર ધીરે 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 ચાલતું હોય, પછી સડનલી વધતું જાય અને છેલ્લે ફેલ થાય. Internal erosion most often leads to a canal failure when the problem is neither observed nor detected, or when intervention is late or unsuccessful. Internal જે erosion છે એ કેનાલ ફેલિયર સુધી લીડ ત્યારે કરે જ્યારે એના પ્રોબ્લેમ કાં તો ઓબ્ઝર્વ ના થયા હોય કાં તો એ ડિટેક્ટ ના થયા હોય, અથવા તો ઓબ્ઝર્વ થયા પણ બહુ લેટ થયા અને એના લીધે થઈને અનસક્સેસફુલ થાય છે. So eventually, the canal fails by gross enlargement of the void, which leads to collapse of the embankment and uncontrolled release of the canal water. Suppose if anyone is asking you a question, what is the main reason behind a failure of canal over the northern Gujarat region? તો નોર્ધન ગુજરાત રિજિયનની અંદર ફેલિયર થવા માટેનું મોટામાં મોટું રીઝન છે સીપેજ, અને એના લીધે જે મોટામાં મોટો પ્રોબ્લેમ છે જે અનડિફાઇન્ડ છે ક્યારેક એ આ છે. So this is the main reason why failure in a northern Gujarat region is being increasing day by day. We are not able to observe it on a proper time. આપણે એને પ્રોપર ટાઈમમાં ઓબ્ઝર્વ નથી કરી શકતા. કેમ? બીકોઝ એમ્બેકમેન્ટ એની બહુ મોટી છે, એટલે ઇન્ટરનલી ઇરોઝન થાય છે કે કેમ એ આપણે પ્રોપરલી ચેક જ નથી કરી શકતા, બીકોઝ વી હેવન્ટ પ્રોવાઇડેડ ઇન્સ્ટ્રુમેન્શન ઓવર ધેટ. આપણે એ જગ્યા ઉપર ઇન્સ્ટ્રુમેન્શન પ્રોવાઇડ જ નથી કરેલા, તો એના લીધે થઈને કોન્સ્ટન્ટલી તમે જોશો તો દર વર્ષે તમને 3 થી 4 વાર તો મિનિમમ કહું છું, મિનિમમ 3 થી 4 વાર તમને મોટું ફેલિયર જોવા મળશે. નાના નાના તો ઢગલો છે, પણ મોટા ફેલિયર બી તમને વર્ષમાં 3 થી 4 વાર જોવા મળે છે. એની પાછળનો મોટામાં મોટો રીઝન આ છે. Initiation of erosion often occurs by one of the four ways: backward erosion piping, it may be an internal migration, it may be a scour, and it may be a suffusion. ચારમાંથી કોઈ પણ વસ્તુ હોઈ શકે છે. ચલો એક શબ્દ તમારા માટે નવો છે આગળ. કયો નવો શબ્દ છે? સફિશિયન્ટ. એટલે શું, કોઈએ ક્યારે સાંભળ્યું છે ખરું? નો સર. નો સર. જ્યારે પાર્ટિકલ્સ અને પાણી, જે એમ્બેકમેન્ટ છે એના પાર્ટિકલ્સ અને પાણી જ્યારે એકબીજાની જોડે ઇન્ટરેક્ટ કરે છે, જ્યારે એ બંને એકબીજાની જોડે ઇન્ટરનલી એ બંને એકબીજાની જોડે ઇન્ટરેક્શન કરે છે. હવે ઇન્ટરેક્શન થાય એટલે શું થાય? પાણી અને પાર્ટિકલ બંને એકબીજાની જોડે ઇન્ટરેક્શન કરે એટલે શું થાય? જો આન્સર આપો તો મને મજા નહીં આવે, તો હું એક્સપ્લેન નહીં કરું કશું, હું વાંચતો જઈશ ખાલી. મટીરિયલ તમારી સામે છે જ, એટલે તમારા માટે જો ખાલી મટીરિયલ ભેગું કરવું, that is only your target, then it will be fine. પાર્ટિકલ વેટ બને. પાર્ટિકલ વેટ બને. હવે પાર્ટિકલ વેટ બને એના લીધે શું થવાનું? પાણીની જોડે જોડે આગળ વધવાની શરૂઆત કરી નાખશે. હા સર. યસ સર. that is being termed as sufficient. એને કહેવામાં આવે છે
sufficient. એ અનલાઈન કેનાલની અંદર મેક્સિમમ થાય છે. લાઈન કેનાલમાં ચાન્સીસ બટ ઓબ્વિયસ છે, ઓછા છે. અનલાઈન કેનાલની અંદર મેક્સિમમ થવાના ચાન્સીસ છે. તો આ જે વસ્તુ છે, સમટાઈમ્સ ઇટ ઇઝ બીંગ કન્સિડર્ડ એઝ અ કોન્સન્ટ્રેટેડ લીકેજ. હવે કોન્સન્ટ્રેશન એટલે શું એ પણ તમને આઈ થિંક ખ્યાલ હોવો જોઈએ વસ્તુ. ઇફ આઈ એમ સેઇંગ that 5% of water concentration, એનો મતલબ શું થાય? with certain acid. તમે ભણેલા છો વસ્તુઓને. 5% પાણી છે, 100% એસિડ. ઉલટું છે એકચ્યુઅલી. 5% એસિડ છે, 100% પાણીની અંદર. હવે સપોઝ હું પાણીના ગ્લાસની અંદર 1 ચમચી મીઠું નાખું છું અને એને કોન્સન્ટ્રેટ કરું છું. હવે હું પાણીને ઢોળું છું તો એની જોડે જોડે મીઠું પણ ઢોળાશે. ઇટ મીન્સ મીઠું પણ ફ્લો થવાની શરૂઆત થઈ જશે. હા સર. Yes, sir. આવું જ સેમ સિચ્યુએશન થતી હોય પાર્ટિકલ્સ જોડે. એટલે પાણીની જોડે જોડે પાર્ટિકલ્સ પણ ફ્લો થવાની શરૂઆત થતી હોય. That is being termed as sufficiency. બીજા રીઝન્સ જોતા જઈએ. આ બધા સીપેજના લીધે કઈ રીતે ફેલિયર થઈ શકે છે એના જ રીઝન્સ છે આ બધા. Should concentrated seepage develop go undetected or being ignored, it can lead to the internal erosion failure. એના લીધે internal erosion failures થઈ શકે છે, જે આપણે થોડીક વાર પહેલા આપણે હમણાં સમજાય વસ્તુને. બધી વસ્તુ ડિસ્કશન થઈ ચૂક્યું છે. એનલાર્જમેન્ટ થશે, બધી વસ્તુના વર્ડ્સ હું ઓલરેડી બોલી ચૂક્યો છું. હવે જોઈએ એના સ્ટેજીસ. ફોટોગ્રાફ બતાડીશ એટલે હવે તમને ઓટોમેટિકલી આઈડિયા આવી જશે. ચલો, ફોર એક્ઝામ્પલ સે ધીસ ઇઝ અ કેનાલ. હું એક ડ્રોઈંગ પ્લોટ કરું છું. સપોઝ આપણી કેનાલ છે, ધ્યાનથી સમજજો. આ આપણી કેનાલ છે. પાણી અહીંયા આગળ ભરેલું છે, અને સીપેજનો જે પાથ છે આવો કંઈક છે. હવે તમારે મને એટલું કહેવાનું છે કે જ્યારે પણ ઇરોઝન સ્ટાર્ટ થશે તો એ ફર્સ્ટ નંબરની સાઈડથી થશે કે સેકન્ડ નંબરની સાઈડથી થશે? ઇરોઝન કઈ બાજુથી સ્ટાર્ટ થાય? સેકન્ડ નંબરની સાઈડ. સેકન્ડ નંબર. એટલે જે બાજુ પાણીનો ફ્લો છે, જે બાજુ પાણી ફિલ કરેલું છે ત્યાંથી નથી થતું, એ હંમેશા સેકન્ડ નંબરના પોર્શન ઉપર જાય. શું કામ આવું થાય? કેમ 1 નંબરની સાઈડથી ના થાય, 2 નંબરની સાઈડથી થતું હોય? ફોર્સ ડિફરન્સના કારણે સર. અહીં આગળ એક્ઝેક્ટ જે પાર્ટિકલ મૂવ થવાનો છે ને એ જ ડાયરેક્શનમાં ફોર્સ લાગે, તેથી એ પાર્ટિકલ જલ્દીથી ઇરોડ થઈને નીકળી જશે બહાર. વેરી ગુડ. જે કંઈ પણ પાણી ટ્રાવેલ કરતા કરતા આવે છે, જે કંઈ બી ટ્રાવેલ કરતા કરતા આવે છે એ આ ડિરેક્શનમાં પાણી આવે છે. હવે થાય શું? તો આ પોર્શન જે છે એની અંદરના સિલ્ટના પાર્ટિકલ્સ આની બાજુ એટ્રેક્ટ થાય છે. કેમ? કારણ કે આ ડ્રાય છે. સ્ટાર્ટિંગમાં જ્યારે રિજિયન છે ત્યારે આ ડ્રાય રિજિયન છે. હવે આ વેટ રિજિયન છે, આ પાણીવાળું છે. એટલે હંમેશા ડ્રાય પાર્ટિકલ્સ ને વેટ પાર્ટિકલ્સ અથવા પાણીની સાઈડે એટ્રેક્ટ થવાની શરૂઆત કરશે. એટલે એટ્રેક્ટ થાય એટલે એ પાર્ટિકલ્સ અહીંથી છૂટા પડતા જાય. હવે સંપ તૂટ્યો એટલે જગ્યા જતી રહી. એટલે અહીંયા આગળ પરમાનન્ટલી વોઇડ્સ ક્રિએટ થવાની શરૂઆત થઈ ગઈ. એટલે ઇન્ટરનલ ઇરોઝન એટલે ઇરોઝન થવાની જે શરૂઆત છે એ ઓલવેઝ આ સાઈડથી જ થતી હોય. તો હવે આ સાઈડને હું શું કહી શકું? ઇઝ ઇટ હિલ ઓર ઇઝ ઇટ ટો? એ આ એમ્બેકમેન્ટ માટેની હિલ કહેવાય કે ટો કહેવાય? તો એટલે હંમેશા જે કંઈ પણ ઇરોઝનનું ઇનિશિએશન થાય, એની શરૂઆત થાય, that is always from the toe side of the embankment. હંમેશા એમ્બેકમેન્ટની ટો સાઈડથી જ થતું હોય. I will show you the series. આખી સિરીઝ હું તમને શો કરીશ. Now look over the photograph please. આખો ફોટોગ્રાફ છે જેની અંદર બધી જ ડિસ્કશન છે. ABCDEF 6 ફોટોગ્રાફ છે. જો એટલે તમને ઓટોમેટિકલી આઈડિયા આવી જશે.
કેવી રીતે કોલેપ્સ સુધી જઈશું આપણે. શરૂઆત ઇરોઝન થી જ થતી હોય. હવે કોન્સન્ટ્રેટેડ સીપેજ જોવું, પછી ઇરોઝન ની શરૂઆત થઈ, પછી ડી ઉપર જો પ્રોગ્રેશન થતું, જે આપણે 4 સ્ટેજીસ જોયા ને એ પ્રોગ્રેશન થાય, પછી રેપિડ એન્લાર્જમેન્ટ થાય અને છેલ્લે એ કોલેપ્સ થાય ડ્યુ ટુ અ જનરેશન ઓફ અ હાઈ વોઇડ એરિયા. તો આખી સિરીઝ છે કેવી રીતે કેનાલની અંદર બ્રિજ ડેવલપ થાય છે, કેવી રીતે કેનાલની અંદર બ્રિચેસ ડેવલપ થાય છે. નાઉ ઇઝ ઇટ અ પાર્ટ ઓફ એમ્બેકમેન્ટ ઓર ઇઝ ઇટ અ પાર્ટ ઓફ ફાઉન્ડેશન? આ એમ્બેકમેન્ટ નો પાર્ટ છે કે ફાઉન્ડેશન નો પાર્ટ છે? એમ્બેકમેન્ટ. વેરી ગુડ, ઇટ્સ અ પાર્ટ ઓફ એમ્બેકમેન્ટ. યાદ કરો, જ્યારે આપણે શરૂઆત કરી ત્યારે મેં બે વસ્તુ કીધી, સીપેજ લોસીસ એમ્બેકમેન્ટ ઇન ફાઉન્ડેશન. તો અહીંયા આગળ તમારી સ્ક્રીન ઉપર જે જોવા મળે છે એ છે એમ્બેકમેન્ટના લીધે. હવે આપણે જઈએ છીએ સીપેજ થ્રુ ધ ફાઉન્ડેશન. ફાઉન્ડેશનના લીધે ચલો એને પણ જોતા જઈએ. If the canal's foundation is made up of soil, internal erosion through the foundation may occur by any of the mechanisms previously discussed. એટલે જે વસ્તુ એમ્બેકમેન્ટમાં થાય છે એવી જ વસ્તુ ફાઉન્ડેશનમાં પણ થાય. જો સોઇલનું ફાઉન્ડેશન છે ત્યારે રોક હશે તો કોઈ વાંધો નથી આવતો. The most common mechanism is backward erosion that could be initiated by high exit gradients or blowout that is often revealed by sand boils. આ બધી જ વસ્તુ તમે સોઇલ મેકેનિક્સ ની અંદર ભણેલા છો. What is soil boils, sand boils, what is high exit gradient? Already you have to understand all the things. એટલે આપણે અહીંયા આગળ એને ડિસ્કશન નથી કરતા. Where granular permeable foundation materials exist beneath the canal embankment, sand boils may develop where the seepage exists and the surface failure will be there. હવે સેન્ડ બોલ્સ જે થાય છે એને 3 અલગ અલગ વે ની અંદર આપણે ડિફાઇન કરી શકીએ છીએ. તમને ફોટોગ્રાફ બતાડીશ, ડોન્ટ વરી. સેન્ડ બોલ્સ કેવું દેખાય છે એનો પણ તમને ફોટોગ્રાફ બતાવીશ જો તમે ખાલી ગોખ્યું હોય તો. Can I consider sand boils as a liquefaction? શું sand boils ને liquefaction જોડે કમ્પેર કરી શકું ખરા? હા સર. Yes, sir. હવે જોઈએ છે sand boils may express themselves in a 3 ways. કયા 3 રસ્તા? પહેલી વસ્તુ, soil particles dance where the seepage exits but no material is being removed from the foundation. ખાલી ડાન્સ કરશે, પાર્ટિકલ ઉપર નીચે થશે જ્યાંથી સિપેજ થતું હશે એવી જગ્યા ઉપર, બટ કોઈ પણ મટીરિયલ, કોઈ પણ પાર્ટિકલ ફાઉન્ડેશનમાંથી રિમૂવ નહીં થાય. પહેલી વસ્તુ. બીજી વસ્તુ, a small amount of soil is initially eroded to form a sand cone or a boil, but the removal of soil from the foundation stop once the sand cone reaches a certain height. એટલે એની અંદર થશે શું, પાર્ટિકલ છૂટા પડતા જશે બટ એક કોન ડેવલપ કરતા જશે. જેવો કોન ડેવલપ થઈ જશે એ અમુક હાઈટ સુધી, એ પછી સોઇલના પાર્ટિકલનું રિમૂવલ બંધ થઈ જશે. બીજો ત્રીજો વે, the sand cone or sand boil forms rapidly and finer sediments from the foundation continue to be eroded as a wide progress towards the water source. વોટરનો સોર્સ કઈ બાજુ છે? ડાબી બાજુ, જે આપણે જોયું હતું. એટલે વાઇડ પ્રોગ્રેશન સ્ટાર્ટ થશે પાણીના સોર્સ બાજુ, એના એન્ડ ઉપરથી એના સોર્સ બાજુ. એટલે પહેલા સ્ટેજમાં રિમૂવલ નથી, બીજા સ્ટેજની અંદર રિમૂવલ છે બટ અપ ટુ અ સર્ટેન લેવલ, અને ત્રીજા સ્ટેજની અંદર એ પ્રોગ્રેસિવ બેઝિસ ઉપર રિમૂવલ થઈ જ રાખે છે. આ ફાઉન્ડેશન માટેની વાત છે. Now look over a photograph, please. દેખાય છે તમને નીચે નાના નાના સેન્ડ બોલ્સ થઈ ગયા છે? These are not a rocks. આ ગ્રેન્યુલર મટીરિયલ નથી, એની અંદરથી સેન્ડ બોલ્સ ડેવલપ થઈ રહ્યા છે આવી રીતે. Now look over this photograph, please.
પહેલા જોયું હતું that was about the embankment. Now here we are talking about the foundations. Now look over the right hand side. તમને right hand side ઉપર sand balls દેખાશે. જુઓ, સૌથી પહેલો ફોટોગ્રાફ જુઓ અને સી ફોટોગ્રાફ જુઓ. તમને ઓટોમેટિકલી આઈડિયા જશે સેન્ડ બોલ્સ કેવા દેખાશે. અને પછી એફ ફોટોગ્રાફ જુઓ. Now, do you think this one sand balls are good for the structure? શું sand balls structure માટે સારા કહેવાય ખરા? ના સર. ના No. સર. No, sir. It will lead to the largest failure. એટલે જોવા જોઈએ તો કેનાલના જેટલા પણ મોટા મોટા ફેલિયર્સ થયેલા છે ને એની પાછળના આ જ રીઝન્સ છે બધા. ચલો, આ બધી જ વાત થઈ આપણી સીપેજ માટે. નાઉ લેટ્સ મૂવ ફોરવર્ડ ટુવર્ડ્સ ધ લીકેજ. આ સીપેજ હતું, હવે લીકેજ ઉપર જોઈએ છે. Water may also be lost for irrigation by leakage. This water does not sip but flow. That is the main difference between the seepage and leakage. પેલામાં સીપ થતા થતા જાય છે, જ્યારે અહીંયા ફ્લો થતા થતા જાય છે. જે મેં તમને એક્ઝામ્પલ આપ્યું માટલાનું ને બધું. Larger openings in canal beds or side. Leak can develop in several ways. It may be by a rat or termite holes in a canal bed or sites, eroded and washed canal banks, small tunnels started by seepage water in a badly compacted or a sandy section of a canal bank. શરૂઆત seepage થી થઈ, પછી leakage થવા મળ્યું. Seepage around structures leading to the severe leakages. Gates which are not tightly sealed, gate tightly seal નથી કરેલા. Cracked concrete lining or joints that are not tightly sealed, or torn asphalt or plastic lining. આવી જગ્યા ઉપર પણ leakage થાય છે. So these are the different reasons behind a water leakage. And let me show you a few photographs here. હવે આમાં કેનાલ કઈ બાજુ છે? ડાબી બાજુ છે કે જમણી બાજુ છે? જમણી બાજુ. આ કેનાલ છે કે પછી આ કેનાલ છે? ડાબી બાજુ. આને ડાબી કહેવાય અને આને જમણી કહેવાય. જમણી બાજુ. જમણી બાજુ. મારે હવે સમજવું પડે કે ડાબી ને જમણી કોની કહેવાય. તો આ જે છે this one is a canal. આ કેનાલ છે. તમે અહીંયા આગળ જોશો સ્ટ્રક્ચર છે, બટ પાણી અહીંયા આગળ પણ છે. તમે અહીંથી જોશો તો this is a flow. તો આ કેનાલ લીકેજ છે. આ બધા જ પ્રોબ્લેમ તમે ફિલ્ડમાં ક્યાંક ને ક્યાંક જોશો. This is a canal leakage again. થોડાક વખતમાં તો એમ્બેકમેન્ટ જતું રહેશે. આઈ થિંક જે લોકોએ સુજલામ સુફલામ સ્પ્રેડિંગ કેનાલનો લેક્ચર જોયો હતો એને વિડીયોમાં મેં આવી બધી જગ્યા ઉપર પ્રોબ્લેમ્સ આવા શો કર્યા હતા કે અમુક જગ્યા પર એમ્બેકમેન્ટ વચ્ચે આવી જાય છે, પાણી પેલી બાજુ ફરીને જાય છે. આ બે ત્રણ પ્રોબ્લેમ્સ મેં તમને શો કરેલા છે. ચલો, બધી જ વાત સાચી. તમે તો એન્જિનિયર છો, તમને ખબર કઈ રીતે પડશે કે અત્યારે સીપેજ થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું, અને થાય છે તો કેટલું થાય છે? એને મેઝર તો કરવું પડશે ને મારે. કેવી રીતે કરશું મેઝર? આપણે ડોલ લઈને બેસી જઈશું? કેટલા અમાઉન્ટમાં વોટર લોસીસ થયા એના પરથી ખબર પડશે સર. કેટલા અમાઉન્ટના વોટર લોસીસ થયા એના ઉપરથી ખબર પડશે. વેરી ગુડ. ચાલો, પણ કઈ રીતે ખબર પડશે? ચલો જોઈએ છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ. અર્થન એમ્બેકમેન્ટ હોય, અર્થન ડેમ હોય, વોટેવર ઇટ ઇઝ, બંનેની અંદર આ મેથડ્સ એપ્લિકેબલ છે. દેટ ઇઝ મેઝરમેન્ટ ઓફ સીપેજ ઓર લીકેજ લોસીસ. બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ. The following methods have been employed to measure the seepage from canals. આપણે બહુ જ બધી વાતો કરી છે, પણ આપણને જોવા જઈએ તો આપણને બેઝિક વસ્તુઓ નથી ખબર હોતી. પણ આ કોઈને નહીં ખબર. એટલે તમારા ધ્યાનમાં આ વસ્તુને રાખજો. કઈ કઈ મેથડ્સ છે સીપેજને માપવા માટે? સૌથી પહેલી મેથડ છે ઇનફ્લો આઉટફ્લો મેથડ, જે સૌથી બેઝિક છે. બીજી મેથડ છે દેટ ઇઝ પોન્ડિંગ મેથડ.
ત્રણ બધાને હું ડિટેલમાં ડિસ્કસ કરીશ, ડોન્ટ વરી અબાઉટ ઇટ. ત્રીજી છે કોન્સ્ટન્ટ એન્ડ વેરિયેબલ હેડ પેરામીટર્સ, અને ચોથી છે ધેટ ઇઝ સીપેજ મીટર. એના માટેનું પણ મીટર આવે છે. બધી મેથડને આપણે ડિટેલમાં ડિસ્કશન કરીએ. નામ યાદ રહી ગયા? આઈઓ, પોન્ડિંગ મેથડ, કોન્સ્ટન્ટ એન્ડ વેરિયેબલ એન્ડ સીપેજ મીટર. આ ચાર મેથડ છે સીપેજને માપવા માટેની. ચલો સૌથી પહેલી મેથડ જોઈએ છે ધેટ ઇઝ ઇનફ્લો આઉટફ્લો મેથડ. What it involves? This method involves the measuring of the flow into a certain section and the flow out of the section. The difference representing the loss by seepage after correction for any flow through turnouts in the race. કોઈ જગ્યા ઉપર જ્યાં જ્યાં turnouts છે એવી જગ્યા ઉપર આપણે શું કરીએ છીએ? એક સેક્શન ડિફાઇન કરીએ છીએ. એ સેક્શનની શરૂઆતમાં આવતું પાણી અને સેક્શનમાંથી બહાર નીકળતું પાણી, એ બંને વચ્ચેનો ડિફરન્સ આપણો લોસ ડિફાઇન કરે છે. તો આ થઈ સૌથી સિમ્પલેસ્ટ મેથડ જે જનરલી ફિલ્ડ ઉપર વાપરવામાં આવતી હતી પહેલાના ટાઈમ. અત્યારે બેઝિક આઈડિયા માટે આ વપરાય છે, બટ ડિટેલિંગ માટે આ વપરાતી નથી. ધેટ ઇઝ ઇનફ્લો આઉટફ્લો મેથડ. However, this method does not meet the requirement for evaluating seepage from canals. કેમ? કારણ કે સાચી મેથડ નથી. મેં કીધું તમને પહેલા વાપરવામાં આવતી હતી, હવે વાપરવામાં આવતી નથી. ચલો સૌથી ઇમ્પોર્ટન્ટ મેથડ ઉપર આપણે ફોકસ કરીએ છીએ, ધેટ ઇઝ અ પોન્ડિંગ મેથડ. ધ્યાનથી કહું છું, સાંભળજો. સૌથી ઇમ્પોર્ટન્ટ શબ્દો હું બોલું છું. શું છે? ધ પોન્ડિંગ પ્રોસીજર શું કરશે? requires the construction of dike in the canal to segregate a particular section. એક સેક્શનની અંદર સ્પેસિફિક આપણે ડાઇક્સ કન્સ્ટ્રક્ટ કરીશું. ડાઇક એટલે પાળો, એક જાતનો માટીનો. કેનાલની અંદર પાળો કન્સ્ટ્રક્ટ કરીશું. કઈ રીતે? હું ફોટોગ્રાફ તમને શો કરીશ. The section is then filled with water, usually by pumping, and the measure of drop in water surface for a certain period combined with the physical dimension of area ponded will permit computation of rate of seepage. એટલે આપણે કરીશું તો પોન્ડિંગ કર્યું, એનો એક આપણે જો આપણે એનો ક્રોસ સેક્શન બનાવી દીધો અને પછી પાણી ઉતરવા મળ્યું. કેટલી સ્પીડથી ઉતરે છે, કેટલા એરિયામાંથી બહાર નીકળે છે, એ આપણને એનાથી ખબર પડી જશે. તો આ જે પ્રોસીજર છે એને કહેવામાં આવે છે પોન્ડિંગ પ્રોસીજર. This procedure does give accurate result and is the only reliable method known for measuring the rate of seepage. Seepage na rate ne માપવા માટેની સૌથી reliable method આવી રહી છે. That is being termed as the ponding procedure or ponding method. Now look over the photograph, please. આવી રીતે એની અંદર ડાઇક્સ કન્સ્ટ્રક્ટ કરવામાં આવે છે. હવે એક સ્પેસિફિક આપણે એરિયા ડિફાઇન કર્યો કેનાલનો. 100 મીટર, 100 ફૂટ, 50 ફૂટ, એનો જે કંઈ પણ એરિયા છે આવી રીતે એનો એરિયા થઈ ગયો. સ્ટાર્ટિંગમાં સપોઝ D1 ડેપ્થ ઉપર પાણી છે, એમાંથી થયું D2 ડેપ્થ ઉપર પાણી. બેઝડ ઓન ધ ડિફરન્સીસ વી કેન ઇઝીલી કેલ્ક્યુલેટ ધ રેટ ઓફ સીપેજ. કેવી રીતે માપીશું? લેવલ કઈ રીતે? તો આવી રીતે એની ગેજ પટ્ટી હોય, ગેજ કહેવાય છે એને. જે રીતે આપણે સ્ટાફ મેમ્બર જોઈએ છે થિયોડોલાઇટ છે ડમ્પી લેવલના પ્રોજેક્ટમાં, એવી રીતે ગેજ પટ્ટી એની અંદર ફિક્સ કરી દેવામાં આવે છે. સો ધીસ ઇઝ ધ ટેકનિક હાઉ વી આર ગોઈંગ ટુ મેઝર અ સીપેજ રેટ. કેવી રીતે આપણે સીપેજનો રેટ મેઝર કરીશું? કોણે કીધી આ મેથડ? ક્યાંથી આવી આ મેથડ? તો આ જે મેથડ છે એ આવી છે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ 9452 પાર્ટ 1 ની અંદરથી. આખો ડિટેલ કોડ આપણે ડિસ્કસ નથી કરો બીકોઝ વી ડોન્ટ હેવ ધેટ મચ ઓફ ટાઈમ અને એટલી રિક્વાયરમેન્ટ પણ નથી. એની અંદરથી આ મેથડ આપણે ડિફાઇન કરેલી છે. બધી મેથડ એની અંદર જ છે. The method can be employed even on large canals, depending upon the availability of material and equipment for the construction of bunds and water for filling the pond. The method is applicable to canal with discharge capacity about 15 cumax also. The seepage losses from the ponded reach are computed from the rate of loss of water from the pond after adjustment of evaporation losses and the dimensions of wetted area of the pond. The rate of the loss of water from the pond is obtained by measuring the rate of drop of water level inside a pond. A modification of the method
consists of adding water to the pond to maintain a constant water surface elevation. હવે બીજી પણ એક રીતે જાય જેની અંદર મોડિફિકેશન એવું કરવામાં આવ્યું છે કે રેટ ઓફ સીપેજ આપણે બીજી રીતે આઈડેન્ટિફાઈ કરતા જઈએ કે જેમ જેમ પાણીનું લેવલ ઉતરતું જાય એમ એમ આપણે પાણી એની અંદર એડ કરતા જઈએ અને જે લેવલ ઉપર પહેલા સ્ટાર્ટિંગમાં કેનાલ હતી એ જ લેવલ સુધીનું પાણી મેન્ટેન રાખીએ અને આપણે આઈડેન્ટિફાઈ કરીએ કેટલું પાણી એની અંદર મેં એન્ટર કર્યું તો એના ઉપરથી પણ મને સીપેજ લોસીસ રેટ ઓફ સીપેજ મને મળશે. તો આ મેથડ થઈ બીજા નંબરની મેથડ that is a ponding method. આ થઈ બીજા નંબરની મેથડ that is a ponding method. ત્રીજી મેથડ જોઈએ છે that is seepage meter method. ચલો એનું જે નામ છે that is UPIRI seepage meter. UPRI એનું નામ છે. Seepage meter offers a convenient method for measuring a local seepage rate in canals or ponds. It is therefore more suited for investigational work, for example, for evaluating seepage losses in different reaches. મારી જોડે એક જ કેનાલમાં બહુ બધી અલગ અલગ જગ્યા ઉપર સીપેજ થઈ રહ્યું છે તો જ્યારે આવી વસ્તુઓ આવે એટ ધેટ ટાઈમ પોન્ડિંગ ઇઝ વેરી કોસ્ટલી અને એવા ટાઈમે આ મેથડ વધારે ફીઝિબલ. Information of this type may be helpful in deciding the necessity or otherwise of lining the canal is required or not. In basic identification માટે આને મેથડનો ઉપયોગ કરવામાં આવે. કોઈને યાદ છે ખરું કેટલું સીપેજ હોય ત્યાં સુધી લાઇનિંગની જરૂર પડતી નથી એવું પણ આપણે જોયેલું છે કેનાલ ડિઝાઇન પેરામીટર્સની અંદર. વાંચી લેજો ના યાદ હોય તો બધી વસ્તુઓ બધું જ આપણે ડિસ્કશન કરેલું છે પણ આપણને યાદ નથી છેલ્લે નામ કોનું બગડે એકેડમી. Following are the advantages of seepage meter. It may be used under water and normal working of the channel is not disturbed. એટલે ચેનલને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી જે આપણે પાળો બનાવીને બધું કર્યું ને એવું અહીંયા ના કરવાની જરૂર પડે. It may be used to measure seepage losses both from the bed as well as from the side. અમુક વાર બેડનું સીપેજ અલગ હોય સ્લોપનું સીપેજ અલગ હોય તો એ વખતે આ કામ લાગે. It gives quick results and it is economical. એટલે જ્યારે નંબર્સ ઓફ પેચીસ હોય એ ટાઈમે આ મેથડ વધારે ફીઝિબલ છે. એના પણ તમને ફોટોગ્રાફ્સ બતાડું છું. આવી રીતનું એક ઇન્સ્ટ્રુમેન્ટ છે જેની એક પાઇપ પાણીમાં હોય અને બીજું એનું જે મીટર હોય બહાર હોય. એટલે પાણીની અંદર આ જે પોર્શન છે એની પાઇપ્સ ને બધું અંદર જશે and it will define on the electrical basis but આની અમુક લિમિટેશન્સ છે. જ્યારે ડીપ કેનાલ્સ હોય અહીંયા તો શેલો વોટર છે જ્યારે ડીપ કેનાલ્સ હોય એવા ટાઈમે આ વસ્તુ આપણા માટે એટલી કામ લાગતી નથી. અમુક જગ્યા ઉપર ટર્બિડિટી વધારે હોય હાઈ વેલોસિટી હોય તો એવી જગ્યા ઉપર પણ કામ લાગતું નથી. તો ક્યાં કામ લાગે છે જ્યારે નાની નાની કેનાલ્સ હોય જેની કેપેસિટી ઓછી હોય એવી જગ્યા ઉપર આ ટાઈપનું ઇન્સ્ટ્રુમેન્ટ કામ લાગે છે. તો એની અમુક લિમિટેશન્સ છે. So seepage meter is difficult to use in deep canals, particularly if water is turbid and or flowing at a high velocity. બીજું, it may be used to measure seepage losses from small channels of capacity less than 2 cubic meter per second. એટલે 2 cubic કરતા ઓછો ડિસ્ચાર્જ હોય ત્યાં વધારે યુઝફુલ છે. The method may not be applied in canals infested with high weed growth, in canals with rocky or gravelly bottoms or line canal. એટલે આપણા માટે લગભગ ઘણા બધા સ્કોપ્સ અહીંયા આગળ બંધ થઈ જાય છે. એટલા માટે મેં તમને કીધું હતું કે પોન્ડિંગ મેથડ સૌથી સક્સેસફુલ મેથડ છે અને સૌથી રિલાયબલ મેથડ છે. એટલે તમે જ્યારે સીપેજ મીટરની મેં શરૂઆત કરી ત્યારે કદાચ તમારા માઇન્ડમાં એવો ક્વેશ્ચન જનરેટ બી થયો આટલું ઇઝી છે આવી રહ્યું ઇકોનોમિકલ છે તો પછી આપણે પોન્ડિંગ કરવાની ક્યાં જરૂરી છે. બટ એની લિમિટેશન્સના લીધે થઈને આપણે પોન્ડિંગને હાઈ પ્રાયોરિટી આપીએ છીએ. હજુ એક મેથડ બાકી છે ધેટ ઇઝ કોન્સ્ટન્ટ હેડ મેથડ. આ પણ સીપેજના માટેની જ મેથડ છે. તો જોઈએ શું છે. કોન્સ્ટન્ટ હેડ પેરામીટર્સ
consists of a pipe placed in the bottom or sides of a canal. I think તમે લોકો એના ટેસ્ટ ભણેલા છો ને, કોન્સ્ટન્ટ હેડ ટેસ્ટ છે ને માટેનો ટેસ્ટ છે, યાદ છે? permeability measure. બસ તો અલ્ટિમેટલી સીપેજ એટલે શું છે? પરમેબિલિટી હાઈ થાય ત્યારે જ આપણે પરમેબિલિટીને જ રિલેટ કરે છે સીપેજ પણ. તો બસ એ જ વસ્તુ છે, ધેટ ઇઝ કોન્સ્ટન્ટ હેડ ને વેરિયેબલ હેડ મેથડ્સ. એ જ વસ્તુ છે, કશું નવું નથી આની અંદર. So the head of water is maintained in the pipe equivalent to the depth of the canal. The constant head is maintained with a tank inverted on the top of the pipe to form a marionette tube. એટલે જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, ઇન્સ્ટ્રુમેન્ટના બેઝિસ ઉપર જ આખો ટેસ્ટ કરવામાં આવે છે. However, it is not a successful. આ એટલો બધો સક્સેસફુલ નથી થતો because ફ્લો વધારે હોય છે. It is very difficult to use. બહુ જ awkward situations create કરે છે. That's why generally we are not preferring this type of instruments. તો બધાની અંદર ચારે ચાર મેથડમાં ઇન આઉટ ગણો, સીપેજ મીટર ગણો, કોન્સ્ટન્ટ હેડ મેથડ ગણો અને પોન્ડિંગ ગણો, તો બધામાં સૌથી વધારે સક્સેસફુલ જે મેથડ છે that is a ponding method. બધાને કેનાલની અંદર કઈ કઈ ટાઈપના લોસીસ થાય છે ખબર છે, બટ એ લોસીસને કેવી રીતે મેઝર કરવામાં આવે છે એનો આઈડિયા જનરલી નથી. ડેમની અંદરના સીપેજ લોસીસ અને કેનાલના સીપેજ લોસીસ બંને અલગ છે, બંનેને અલગ રીતે મેઝર કરવામાં આવે છે, એટલે મિક્સ ક્યારે પણ નહીં કરી શકાય. તમારા ઇન્ટરવ્યુની અંદર 1 થી 2 ચીફ એન્જિનિયર્સ બેઠેલા હશે અને એ લોકોના જે ક્વેશ્ચન્સ હોય છે એ હંમેશા ટુ ધ પોઈન્ટ એન્ડ વેરી ડીપ ટેકનિકલ નોલેજના બેઝિસ ઉપરના હોય છે, અને બાકીના બધા મેમ્બર્સથી કંઈક અલગ હશે. પ્રોફેસર્સ પણ બેઠા હશે, એમના ક્વેશ્ચન થિયોરેટિકલ પોઈન્ટ ઓફ વ્યૂ વધારે હશે, બટ ડિપાર્ટમેન્ટલ ચીફ એન્જિનિયર્સ જે બેઠેલા હશે એમના ક્વેશ્ચન ટેકનિકલ પ્રોબ્લેમ્સ ઉપર હંમેશા વધારે હોય છે, અને એ ટેકનિકલ પ્રોબ્લેમ્સમાં એક ઇમ્પોર્ટન્ટ કન્ટેન્ટ એટલે આ કેનાલના ફેલિયર સાથે. તો આજનો આ પાર્ટ અહીંયા આગળ આપણે પૂરો કરીએ છીએ. નેક્સ્ટ સેશનની અંદર જોઈશું બાકીની વસ્તુઓ. બીજા ઘણા બધા ટોપિક્સ હજુ બાકી છે that we will discuss into the second part of the session. Now if you're having any other questions related to today's session, you may ask, or we are concluding the session. Yes, definitely. Even એક સ્ટુડન્ટનો ક્વેશ્ચન છે ડિપાર્ટમેન્ટના આન્સર્સ ના આવડે અને એકેડેમિકને ક્વેશ્ચન્સ એકેડેમિકના રિલેટેડ વધારે ક્વેશ્ચન્સ આવડે તો સિલેક્શન થવાના ચાન્સીસ કેટલા હશે? ટુ બી વેરી ફ્રેન્ક, તમારા આન્સર્સ એકલા જ તમારા સિલેક્શન માટેનું મેઝરમેન્ટ નથી. આ એક વસ્તુને ખાસ ધ્યાનમાં રાખો. એવા પણ સ્ટુડન્ટ્સ છે જેમને બધા જ ક્વેશ્ચનના આન્સર્સ આવડે, though they are not able to get a good score in the interview. અને એવા પણ સ્ટુડન્ટ છે જેમને હાર્ડલી 20 to 30% આન્સર્સ આવડ્યા હોય, then also they are getting a good score in the interview. So ઇન્ટરવ્યુનું જસ્ટિફિકેશન, એનું મેઝરમેન્ટ ખાલી ને ખાલી તમારા ક્વેશ્ચનના આન્સર્સ નથી, ખાલી ને ખાલી તમારા ક્વેશ્ચનના આન્સર્સ નથી. એના મેઝરમેન્ટમાં ઘણા બધા પેરામીટર્સ છે. યોર કોન્ફિડન્સ, યોર સ્પીકિંગ સ્કિલ્સ, યોર મેન્ટલ એબિલિટી, યોર ડિસ્કશન વિથ ધ ડિફરન્ટ પર્સન્સ, યોર સ્કિલ, how you are able to resolve the problems, your gestures, your attitude. There are numbers of things which are important for your interview process. ખાલી આન્સર્સ જ એકલા ઇમ્પોર્ટન્ટ નથી. યસ, ડેફિનેટલી આઈ વિલ ડુ ધેટ, બટ એનો એક સ્પેસિફિક ટાઈમ આવશે. તમે જન્મ્યા ત્યારથી સીધા એન્જિનિયરિંગ નથી કર્યા. તમે પહેલા બાલ મંદિર કર્યું, પહેલું કર્યું, બીજું કર્યું, ત્રીજું કર્યું, ચોથું કર્યું. આપણો ટાર્ગેટ પોતે સીધું એન્જિનિયરિંગમાં પહોંચી ગયો. ઇન્ટરવ્યુમાં કઈ રીતે આન્સર્સ આપવા એના પર આપણે સીધા પહોંચી રહીશું, શું પૂછશે એના પર આપણે પહોંચી રહીશું, બટ વી આર નોટ ગોઈંગ ટુ ક્લિયર અવર ફાઉન્ડેશન. આપણે આપણા ફાઉન્ડેશન ઉપર વર્ક જ નથી કરતા. ક્યારે કોઈ કંઈક કીધું એના ઉપર હંમેશા ફોકસ કરો છો. તમારી સામે જે કંઈ પણ તમારા સિનિયર્સ, એ લોકોની જોડે એક ઇન્ટરવ્યુનો એક્સપિરિયન્સ વધીને 2 ઇન્ટરવ્યુનો એક્સપિરિયન્સ, એમને પૂછેલા ક્વેશ્ચન ના બેઝિસ ઉપર એ બાયસ થઈને તમને ક્વેશ્ચન્સ કહે.
અમારી જોડે આઈ એમ એન્ગેજિંગ ધ કોચિંગ સિન્સ 2009. એ વખતે એ લોકો 10મા ધોરણમાં પણ નતા. એ વખતથી તો હું એન્જિનિયરિંગના કોચિંગ કરાવી રહ્યો છું. ઇટ મીન્સ આઈ ડુ હેવ મોર એક્સપિરિયન્સ દેન ધોઝ પર્સન્સ. મારી જોડે નંબર્સ ઓફ ક્વેશ્ચન્સ, વેરાયટીઝ ઓફ ક્વેશ્ચન, એક્સપિરિયન્સ ઓફ ધ સ્ટુડન્ટ્સ, આઈ ડુ હેવ મેની મોર થિંગ્સ. એટલે મને ખબર છે કયા ટાઈમે શું કરાવવું, કેટલું કરાવવું, કેટલી ઇમ્પેક્ટ આપવી અને કેટલું ફોકસ તમારું કરાવડાવવું દરેકે દરેક પોઈન્ટ ઉપર. એટલે બીજા ઉપર ભરોસો કરો છો ને એટલો જ ભરોસો મારા ઉપર પણ કરો કે જેનાથી તમને સાચું ગાઈડન્સ મળશે. બીકોઝ મારી કોઈ પણ જાતનો મારો મેલાફારી ઇન્ટેન્શન નહીં હોય કે મારો આ સ્ટુડન્ટ પાસ થાય ને આ સ્ટુડન્ટ ના પાસ થાય. આ પાસ થશે, આ વધારે માર્કથી પાસ થવું જોઈએ ને આ ફેલ થવું જોઈએ. મારા માટે તમે બધા જ સરખા છો. મારો ટાર્ગેટ હંમેશા એ જ હોય કે મારા બધા જ સ્ટુડન્ટ પાસ થતા. સો તમે જે બીજા બધા વસ્તુ ઉપર જે ફોકસ કરો છો, ડાયવર્ઝન કરો છો, તમારા માઇન્ડનો ડુ નોટ ગો ટુવર્ડ્સ ધેમ. હંમેશા ફોકસ કરો કે તમે જે એકેડમી પર ટ્રસ્ટ કરી રહ્યા છો એ એકેડમી ઉપર સંપૂર્ણપણે ટ્રસ્ટ કરો. પછી ઘણી બધી વસ્તુઓ તમને શીખવા સાચી મળશે. તો મારી જે ટાઈમે જે રિક્વાયરમેન્ટ આવશે, જે મને લાગશે કે આ ટાઈમે હવે તમને આની જરૂરિયાત છે, એ ટાઈમ ઉપર હું એ બાજુ ડાયવર્ટ ડેફિનેટલી મારા પોઈન્ટ્સને કરીશું. તમારે કઈ વસ્તુ ક્યારે શીખવાની છે મને ખબર છે. આઈ એમ નોટ ડુઈંગ ધીસ ઇન્ટરવ્યુ બેચ ફોર ધ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ટાઈમ. ઇટ ઇઝ માય ઓલમોસ્ટ ઇટ ઇઝ માય 40th બેચ. અમારી 40મી ઇન્ટરવ્યુની બેચ છે ખાલી. તો ટેન્શન ના લો, કોઈ પણ જાતનું ટેન્શન ના લો. તમારું ફોકસ ખાલી ને ખાલી વાંચવા ઉપર અને ટોપિક્સને યાદ રાખવા ઉપર હોવું જોઈએ. કઈ વસ્તુમાં તમારે બેસવાનું કેવું છે, બોલવાનું કેવું છે, કેવા કપડાં પહેરવાના છે, ત્યાંથી માંડીને બધી જ વસ્તુ હું તમને કહીશ. બધી જ વસ્તુ ઉપર મારું ફોકસ છે. કેવી રીતે તમારે એન્ટ્રી લેવાની છે, તમારે વોચ પહેરવાની છે, નથી પહેરવાની, કયા હાથમાં પહેરવાની છે, એ બધી જ વસ્તુ હું તમને ડિફાઇન કરીને આપું છું. એ બાદ તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તમારું કામ છે હું જે ચલાવું છું, જે બેઝિક થિયોરેટિકલ કન્સેપ્ટ તમારા સબ્જેક્ટના રિલેટેડ છે, એ બધી વસ્તુઓ વાંચો અને એને યાદ રાખો. એને કારણ કે એકવાર વાંચવાથી નહીં યાદ રહે, 2 વાર 3 વાર એને વાંચવું પડશે. ખાલી જોઈ લેવું, કોઈ કે ક્વેશ્ચન પૂછ્યો એટલે જોઈ લેવો, દેટ ઇઝ નોટ ધ ટેકનિક ટુ ક્લિયર ધ ઇન્ટરવ્યુ. મેં તમને પહેલા પણ કીધું હતું કે ઇન્ટરવ્યુ એ વધારે ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે આ વખતે કારણ કે મેરિટ કમ્પેરેટિવલી ઘણું નીચું છે. બીજી વસ્તુ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે જેના પ્રિલિમ્સના માર્ક ઓછા હશે એ ઇન્ટરવ્યુમાં વધારે માર્ક ખેંચી શકશે, તો ઓટોમેટિકલી સિલેક્શન લિસ્ટમાં જતો રહેશે. તમારો ટાર્ગેટ હોવો જોઈએ મિનિમમ 60 માર્ક લાવવા માટે. બીજા બધા માટે ડિફિકલ્ટ છે, બટ તમારા માટે ડિફિકલ્ટ નહીં થાય જો તમે પ્રોપરલી ધ્યાન આપશો તો. બટ એના માટે તમારે એકેડમી ઉપર, મારી ઉપર ભરોસો મૂકવો પડે. અમારે કહેવાનું ના હોય બટ તમને કહેવું પડે છે. કેમ? કારણ કે તમે બધી જ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક ઇનપુટ લેવા જાઓ છો. જેટલું વધારે તમે ઇનપુટ અલગ અલગ જગ્યાએ લેવા જશો ને એટલા તમે કન્ફ્યુઝ વધારે થશો. તમને ક્યાંક એમ લાગશે હું સાચો છું, ક્યાંક લાગશે બીજું સાચા છે, ત્રીજી જગ્યાએ લાગશે આ બી સાચા છે. કન્ફ્યુઝ તમે થશો, માઇન્ડ તમારું વધારે કન્ફ્યુઝ થશે. એનાથી લોસ મને કોઈ નથી, લોસ તમને વધારે થશે. Now, if you're having any other question regarding today's session, આજના સેશનના રિલેટેડ કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે પૂછી શકો છો, or else we are concluding the session. I am considering there is no other questions from your side. We are concluding today's session. Have a great weekend ahead. Thank you for attending the session, all of you. Thank you, sir.